Yes. So the next is, do you think youth is aware about its importance in the society? What can be the reasons for the less involvement regarding the same? એટલે યુથ નું ઇન્વોલ્વમેન્ટ સોસાયટીમાં ઓછું છે એવું કહો છો તમે? એટલે યુથ શું અવેર છે કે એમની ઇમ્પોર્ટન્સ કેટલી છે સોસાયટીમાં, અને જો છે તો ઈ જે અત્યારે જેટલા ઇન્વોલ્વ છે અને લાઈક ઈ જો બહુ લેસ પ્રપોર્શનમાં ફોર ધી બેટરમેન્ટ ઓફ સોસાયટી કામ કરે છે ફોર સોશિયલ વર્ક એન્ડ ઓલ, તો એના રીઝન્સ શું હોઈ શકે? એટલે મને એક આપણે પેલું એક ડિબેટ માટે મોશન સેટ કરે કે ધીસ હાઉસ બિલીવ, તો આપણે એક મોશન સેટ કરી લઈએ પેલા, એટલે ડિસ્કશન આગળ વધારવામાં આપણને બધાને સરળતા રહે કે ધીસ હાઉસ બિલીવ્સ યુથ ઇઝ નોટ ઇન્ટરેસ્ટેડ ઇન સોશિયલ બેટરમેન્ટ, એવું એવું આપણું કન્ફ્યુઝન છે, એટલે એવો આપણો ટોપિક છે. ના ના, અમે we are not on the negative or the positive side, we are just collecting the data and beliefs of other people. ઓકે, અચ્છા, તમને આ જે ફોર્મ્સ ભરાવ્યા તમે, એમાં તમને મેજોરિટી રિસ્પોન્સ શું મળેલો છે? યુથને રસ છે કે નહીં? Actually majority of the thing is કે અમને બહુ પોઝિટિવ રિવ્યુઝ મળેલા છે. અચ્છા, જેમ કે? બહુ જ પોઝિટિવ રિવ્યુઝ મળ્યા છે. જેમ કે લાઈક જ્યારે અમે યસ નો વાળા ક્વેશ્ચન્સ પૂછ્યા હોય, ઓપ્શન્સ વાળા પૂછ્યા હોય, કે પછી નીચે ઓપન એન્ડેડ ક્વેશ્ચન્સ હોય, વી હેવ ગોટ મેજોરિટી ઓફ ધેમ એઝ પોઝિટિવ. એટલે એકાદો ક્વેશ્ચન અને રિસ્પોન્સ નો મને એક્ઝામ્પલ આપો ને. એટલે ક્વેશ્ચન શું હતો અને રિસ્પોન્સ શું મળેલા? બોલો બોલો સ્મિત, બોલો. લાઈક યુથ સેલ્ફ સેન્ટર્ડ હોવું જોઈએ કે નહીં, મતલબ સોરી, યુથ ઇઝ સેલ્ફ સેન્ટર્ડ ઓર નોટ, તો મેજોરિટી એમ જ કીધું કે સેલ્ફ સેન્ટર્ડ ન હોવું જોઈએ, લાઈક સોસાયટી માટે બી કંઈક કરવું જોઈએ. અચ્છા અચ્છા, એટલે અત્યારે સેલ્ફ સેન્ટર્ડ છે કે નહીં, એમાં શું રિસ્પોન્સ આવ્યો? Actually it was in ranking, so ranking માં lowest ranking, lowest side માં જે ranking હોય ને ઈ side એને મળ્યું છે. એટલે સેલ્ફ સેન્ટર્ડ છે કે નહીં? સોરી, એટલે યુથ, એટલે જનરલ રિસ્પોન્સ શું હતો? યુથ સેલ્ફ સેન્ટર્ડ છે કે નહીં? ના નથી નથી, ઈ જ કહું છું કે રેન્કિંગ બહુ ઓછું મળ્યું છે. અચ્છા અચ્છા, સ્મિત શું કહેતા હતા? ના ના સર, એ જ સેલ્ફ સેન્ટર્ડ વાળો પોઈન્ટ હતો જે કાલિંદીએ કીધો. અચ્છા અચ્છા અચ્છા, એટલે મારું માનવું એવું નથી કે યુથ નું ઇન્વોલ્વમેન્ટ સોસાયટી ના બેટરમેન્ટ માટે નથી. પહેલી વસ્તુ, સોસાયટી નો મતલબ પણ સમજવો પડે ને. સોસાયટીમાં ઇકોનોમી પણ આવી જાય. તો તમે જો એ રીતે કહેતા હો કે યુથ સોસાયટીના બેટરમેન્ટ માટે કામ નથી કરતું, તો યુથને લાઈફ, એટલે માણસની લાઈફમાં છે ને સ્ટેજીસ આવતા હોય. તો જયારે એ 20s માં અને 30s માં છે, ત્યારે એ બિચારો પોતે હજી પોતાની કરિયર માટે સ્ટ્રગલિંગ છે. તો એ એજમાં તમે એની પાસે એક્સપેક્ટ ન કરી શકો કે એ સોસાયટી માટે યોગદાન આપે પોતાનું. એટલે હવે એ બિચારો નોકરી કરશે, ધંધો કરશે, કે પછી સમાજ સેવા કરવા જશે. અને આપણી જે ચાર પેલી આશ્રમ પદ્ધતિ કીધી છે, પેલા 25 વર્ષ બ્રહ્મચર્ય આશ્રમ, પછીના 25 વર્ષ ગૃહસ્થ આશ્રમ, પછીના 25 વર્ષ વાનપ્રસ્થ આશ્રમ, અને એના પછીના 25 વર્ષ સંન્યાસ આશ્રમ. તો પેલા 25 વર્ષ તમારે ભણવાનું છે. એ એટલે હવે શું એવરેજ એજ ઘટી ગઈ, ત્યારે 100 વર્ષની એવરેજ એજ હતી, હવે 75-80 જાય કોઈ, તો આપણે એમ કહીએ કે ઘણા. એટલે હવે શું પાછા માપદંડો ફરી ગયા છે. 25 વર્ષ હું એમ માનીને ચાલુ કે મોર ઓર લેસ ભણવા પાછળ આપે છે. ઓકે, એટલે માસ્ટર્સ કરતા હોય તો 23-24 તો આમને થઈ જ જવાના છે. તો હું એવું માનીને ચાલુ કે 25 વર્ષ ભણવા પાછળ આપે છે. પછીના 25 વર્ષ ગૃહસ્થ આશ્રમ છે ને, એમાં તમારે કમાવાનું છે. પછીના જે 25 વર્ષ છે ને, 50 થી 75, એટલે હવે એવરેજ એજ આપણી તો ઇન્ડિયાની લાઈફ એક્સપેક્ટન્સી ઓછી છે, 70 કરતા ઓછી છે. લગભગ ફિમેલ્સ ની 69 છે, મેલ ની 67 છે. તો એ પછીનો જે ગાળો છે ને, એ વાનપ્રસ્થાશ્રમ મીન્સ, એનો મતલબ થાય કે તમે જે કમાયા છો ને તમારી જિંદગીમાં, એનું યોગદાન હવે સોસાયટીમાં છે. તો હું નથી કહેતો કે 50 ચાલુ કરે, પણ માણસ એક વખત પોતાની કરિયરમાં સેટ થવા માંડે ને, એટલે જેવો 40-45 પોતાની કરિયરમાં જેવો સેટ થવા માંડશે ને, પછી તમે એને સોશિયલ કામોમાં ખૂબ એક્ટિવ જોશો. અને આ વસ્તુ તમારે ચેક કરવી હોય તો જેટલા સામાજિક ક્લબ્સ છે, ઉદાહરણ લાયન્સ ક્લબ છે, રોટરી ક્લબ છે, પછી એનજીઓઝ જે બધા જે લોકલ લેવલે કામ કરતા હોય, જે કરુણા ફાઉન્ડેશન છે, કે પછી બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ છે,
આવા ઘણા બધા તમે પાંજરાપોળમાં જોશો, ગૌશાળામાં જોશો, તો એ બધામાં ઇન્વોલ્વમેન્ટ આવેલા લોકોની એવરેજ એજ 40+ હશે. શું કામ? એ પોતાની કરિયરમાં સેટ થઈ ગયા. અને ઘણીવાર લોકો એવું પૂછતા હોય, મને સ્ટુડન્ટ ઘણીવાર પૂછે કે ના એ તો પછી સ્વાર્થી થઈ જાય અને પૈસા કમાવામાં પડી જાય અને પછી કઈ સેવા કાર્યો નથી કરતા. એને છે ને સુગ્રીવ ફેઝ કહેવાય. રામજીએ જયારે સુગ્રીવને રાજ્ય જીતીને આપ્યું ને, પછી ચોમાસું ચાલુ થયું. એટલે બેયની ફ્રેન્ડશિપની કમિટમેન્ટ એવી હતી કે હું તને રાજ્ય અપાવીશ અને પછી તું મને સીતાને ખોજવામાં મદદ કરજે, મારી પાસે આર્મી નથી. એટલે સુગ્રીવે કીધું હું તમને આખી વાનર સેના આપીશ અને આપણે સીતાને ખોજવા જશું. તો ત્યારે ચોમાસું ચાલુ થયું હતું. એટલે રામે કીધું કે ભાઈ ચોમાસામાં તો ટ્રાવેલ કરવું અઘરું થશે, એટલે 4 મહિના તું તારે, આમે તું ઘણા વર્ષો પછી તને રાજ મળ્યું છે તો તું રાજ ભોગવ. 4 મહિના પછી આપણે સીતાને ગોતવા જશું. હવે સુગ્રીવને ઘણા વર્ષો પછી રાજ મળ્યું હતું અને પત્ની પાછી મળી હતી, તો એ ભાઈ ભોગવિલાસમાં જલસા કરવામાં એટલા બધા પડી ગયા કે ભૂલી ગયા મારે રામનું કામ કરવા. પછી રામને ગુસ્સો આવ્યો અને લક્ષ્મણ તીર લઈને ગયા કે કાપી નાખું સુગ્રીવને. તો એ સુગ્રીવ ફેઝમાં ઘણા બધા લોકો હોય કે કરિયરમાં સેટ થઈ ગયા, જલસા કરી જાય છે, ભૂલી ગયા છે. એવા લોકોને યાદ ક્યારે આવશે કે જ્યારે કોઈ સિગ્નલ ઉપર ઉભા હશે ને અને કોઈ એક છોકરો આવી અને આમ ભીખ માંગતો હોય ને, અથવા તમે ક્યાંક જોવો ને કે આપણને ભગવાને કેટલું બધું આપ્યું છે ને કેટલા બધા લોકોને કેટલું બધું નથી આપ્યું, તો એ એક થપ્પડ કાફી હોય છે ઘણા બધા લોકોને સામાજિક કામ કરવા માટે, પ્રેરિત કરવા માટે. તો યુથનું મારી દ્રષ્ટિએ પહેલું કામ તો છે બિચારા પોતે તો સ્ટેબલ થાય. અને અત્યારની તમે જોબ્સની સ્ટેટસ જોઈ લો, પ્રાઇવેટ જોબ્સ તો એટલી ડિમાન્ડિંગ થઈ ગઈ છે કે બિચારા રવિવારે કામ કરતા હોય છે. અને ઘણા લોકોને હું જોઉં છું કે રવિવાર ઘરના કામમાં જ નીકળી જતો હોય, કપડા ધોવામાં, ફલાણું ધોવામાં, એટલે એ પોતાની સ્ટાર્ટિંગની લાઈફમાં સમાજને યોગદાન નહીં આપી શકે. અને આજે જ પ્રાઇમ મિનિસ્ટરે ભાષણમાં બહુ મસ્ત વાત કીધી છે કે તમે ઈમાનદારીથી ટેક્સ પેયર છો ને તો તમે દેશની બહુ મોટી સેવા કરો છો. તો એટલીસ્ટ એક અપીલ હું જરૂર કરીશ કે ઈમાનદારીથી ટેક્સ પે કરવો જોઈએ. તમે જે ટેક્સ પે કરશો તો એ પૈસા ક્યાંક ને ક્યાંક ગરીબ કલ્યાણમાં જ જવાના. ક્યાંક રોડ બનશે, ક્યાંક ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનશે, ક્યાંક હોસ્પિટલ ખુલશે, ક્યાંક સ્કૂલ ખુલશે. તો યુથનું ઇન્વોલ્વમેન્ટ નથી સમાજના ડેવલપમેન્ટમાં, એવું બેટરમેન્ટ માટે, એવું હું નહીં માનું. તમે ઇકોનોમિકલી ડેવલપ થાવ છો તો દેશનું ભલું જ કરો છો. આપણા લોકોના મગજમાં એક બહુ ખોટો કન્સેપ્ટ હોય છે કે દેશ સેવા કરવી એટલે આર્મીમાં જવું. એ જરૂર નથી. ચાઇના એ ખાલી ઇકોનોમિકલી સ્ટ્રોંગ થઈ અને પોતાના દેશને બહુ પાવરફુલ બનાવી દીધું છે. અત્યારે ચાઇના જે ડિક્ટેટ કરે છે આખી દુનિયાને, અને ચાઇનીઝ આર્મી પણ કોન્ફિડન્ટ છે, એનું કારણ છે એની ઇકોનોમી સ્ટ્રોંગ છે, એટલે એ બધાને દબાવી શકે છે. તો આપણે સૌથી પહેલું કામ કરવાનું છે ઇન્ડિયાએ ઇકોનોમિકલી સ્ટ્રોંગ થવાનું. ઇકોનોમિક સુપર પાવર થયા વગર કોઈ કામ નહીં થઈ શકે. તો તમે જો ઇકોનોમિકલી સ્ટ્રોંગ થાવ છો અને દેશને કરો છો તો તમે સમાજનું, દેશનું બહુ મોટું કામ કરો છો. અને ઇન્ડિયા અત્યારે 5th લાર્જેસ્ટ ઇકોનોમી છે, દુનિયાની ફાસ્ટેસ્ટ ડેવલપિંગ ઇકોનોમી છે. તો એ બધું યુથના ઇન્વોલ્વમેન્ટ વગર પોસિબલ નથી. આજે તમે સ્ટાર્ટઅપ્સની સંખ્યા જોઈ લો, કેટલા સ્ટાર્ટઅપ્સ ખુલે છે ઇન્ડિયામાં, અને ઈ સ્ટાર્ટઅપ્સ માંથી કેટલા યુનિકોર્ન સ્ટાર્ટઅપ્સ, યુનિકોર્ન એટલે $1 બિલિયન પ્લસ જેની વર્થ છે, તો એવા કેટલા સ્ટાર્ટઅપ્સ છે એ જોવો તમે. અને ઇન્ડિયા ફાસ્ટેસ્ટ છે આમાં પણ, યુનિકોર્ન સ્ટાર્ટઅપ્સ આપવામાં પણ ઇન્ડિયા ફાસ્ટેસ્ટ છે. તો એ બધું યુથ જ કરે છે. અને તમે ડાયરેક્ટલી સમાજમાં ઇન્વોલ્વમેન્ટ કહેતા હો ને, તો કોઈ પણ ગામમાં કોઈ પણ જગ્યાએ આરટીઆઈ કેટલી ફાઇલ થાય છે ને એ જોઈ લે. દર વર્ષે વધારો થાય છે, દર વર્ષે એક્ટિવિઝમમાં વધારો આવે છે, તો એ પણ યુથ જ કરે છે. એટલે હું નથી માનતો કે યુથ સોશિયલ બેટરમેન્ટ માટે કામ નથી કરતું, પ્રત્યક્ષ રૂપથી કરે છે. હા, અમુક લોકો તમે જોયા હશે તમારા સરાઉન્ડિંગમાં કે જેની જિંદગી પબજી થી ચાલુ થઈ અને ટિકટોકમાં પૂરી થઈ જતી હશે, અને ટિકટોક બેન થવા માટે ઘણા બધા માણસો છાતી ફૂટીને રોતા હતા. તો એવા લોકો પાછળ પરવરિશ જવાબદાર હોઈ શકે કે જવાબદારી ક્યારેય માથે જ નથી આવી, ઓકે, અથવા લીધી નથી, આવી છે તોય નથી લીધી. મેં ઘણા સ્ટુડન્ટ જોયેલા છે કે બહુ સાધારણ બેકગ્રાઉન્ડ ના હોય, બાપા મજૂરી કરવા જતા હોય, દીકરાને કાંઈ ફરક ન પડતો હોય, એવા લોકો જ છે, હું ના નથી પાડતો. પણ આપણે નેગેટિવ કરતા પોઝિટિવ પહેલું ઉપર વધુ ધ્યાન રાખીએ. તો તમે કોઈ પણ આર્મીને એમ કહો ને કે ભાઈ આપણો દેશ હારે છે તો એ જીતે નહીં, ઓકે, એટલે આપણે જીતાડવા છે.